ફ્રેન્ડ્સ, આજે ફરીથી પ્લસ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં બીજો એક નવો પોઈન્ટ જોશું. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પોઈન્ટ છે કે જીએસટીમાં ઈ કોમર્સ કઈ રીતે એડ કરી શકીએ. ત્યાર પછી જે આપણે જીએસટી છે એમાં ડિફરન્સ પાર્ટી શિપ ટુ પાર્ટી છે એ અહીં ડિફરન્સ પાર્ટી તરીકે શો કરશે. તો સૌ પ્રથમ કંપની સેટઅપમાં જશું. એમાં આપણે સેટઅપ સેવ કરીશું. અહીં જીએસટી સેટઅપમાં તમે જોશો તો અહીં સેલ પરચેસ તમને ઈ કોમર્સ ઓપરેટર જોવા મળશે. એની તમારે રિક્વાયર્ડ હોય તો અહીં યસ કરવાનું રહેશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, અહીં ડિફરન્ટ બિલ એન્ડ ડિલિવરી એડ્રેસ ઇન ટ્રાન્ઝેક્શન, એટલે કે તમારે શિપ ટુ પાર્ટીની રિક્વાયર્ડ હોય તો એ અહીંથી કરી શકશો. અહીં તમે માલ બીજેથી ભરો અને ડિલિવરી એડ્રેસ પણ બીજાનું દેખાડવાનું હોય તો અહીં યસ કરવાનું રહેશે. ત્યાર પછી રિવાઇઝ વાઉચર આપેલું છે, એટલે કે વાઉચર રિવાઇઝનો ઓપ્શન તમારે રાખવો છે તો અહીં યસ કરવાનું રહેશે. એસ્કેપ આપીને સેવ કરીશું ફ્રેન્ડ સેટઅપ. ત્યાર પછી ટ્રાન્ઝેક્શનમાં જઈ સેલ ઇન્વોઇસ ક્રિએટ કરીશું તો એમાં આપણે રિવાઇઝ ઓપ્શન અને ડિફરન્ટ ડિલિવરી જોવા મળશે. ડિલિવરી ક્યાં કરવાની છે એ જોવા મળશે. એન્ટર આપીશું. માલ આપણે એજન્ટને સપ્લાય કરીએ છીએ. તો હવે ફ્રેન્ડ્સ, અહીં જોશો તો તમને ડિલિવરીનો ઓપ્શન જોવા મળશે. ડિલિવરી આપણે કરવાની છે સુપરફ્લાયમાં. અહીં વાઉચર રિવાઇઝ કરવાનું થશે તો અહીંથી યસ કરવાનું રહેશે. ત્યાર પછી અડેટમેન્ટ વાઉચર હોય તો અહીં અડેટમેન્ટ રાખીશું, અહીં યસ કરી દેશું. જીએસટી લઈ લેશું. અહીં ટેક્સ ઇન્વોઇસ લઈ લેશું. રિવાઇઝ વાઉચર નંબરના બિલ નંબર ઓટોમેટિક આવી જશે. એન્ટર આપીશું. અહીં GT1 લઈ લેશું. એન્ટર આપીને પ્રોડક્ટ નાખી આપણે જેમ બિલ બનાવીએ છીએ એ જ પ્રમાણે બિલ આપણું તૈયાર થશે. એન્ટર આપીશું. ટેબ આપીને સેવ કરી દેશું. અહીં ફ્રેન્ડ્સ, આ પ્રકારનું આપણું બિલ સેવ થઈ ગયું છે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો પોઈન્ટ અહીં પૂરો કરીએ. કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોઈશું. થેન્ક યુ.